અગિયારમી સપ્ટેમ્બર 9/11 વિશ્વના ઇતિહાસમાં એક અનેરું સ્થાન ધરાવે છે. આ દિવસે ઈસવીસન 1893માં સ્વામી વિવેકાનંદજીએ વિશ્વની સમક્ષ સૌથી પહેલીવાર યોજાયેલ વિશ્વધર્મ સભામાં વિશ્વ બંધુત્વની સર્વધર્મ સમન્વયની વાતો વિશ્વ સમક્ષ મૂકી. સાંપ્રદાયિકતા, ધર્મઝનૂનતા અને સંકીર્ણતાઓએ વિશ્વના ઇતિહાસમાં કેટલી વાર લોહીની નદીઓ વહેવડાવી છે એની યાદ દેવડાવી, આ બધાને જાકારો આપવાની વાત કરી. વળી આજ 11 સપ્ટેમ્બર 2006ના રોજ ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહ આંદોલન પ્રારંભ કર્યું, જેણે ભારતમાં પછીથી થનાર સત્યાગ્રહ આંદોલનની પૂર્વ ભૂમિકા ભજવી. આમ 11 સપ્ટેમ્બર 9/11 જુદા જુદા કારણોસર યાદ કરવામાં આવે છે. વળી એ પણ અદ્ભુત સંયોગ છે કે 1893માં ભારત માતાએ પોતાના બે મહાન સપૂતોને વિદેશ મોકલ્યા. એકે એટલે કે સ્વામી વિવેકાનંદજીએ અમેરિકા જઈ વિશ્વ ધર્મ સભામાં સનાતન ધર્મનો ઝંડો ફરકાવી ભારતીય આધ્યાત્મિક સંસ્કૃતિ દ્વારા વિશ્વ વિજયનો પાયો નાખ્યો. તો બીજાએ એટલે કે મહાત્મા ગાંધીજીએ દક્ષિણ આફ્રિકા જઈ સત્યાગ્રહ આંદોલનનો પ્રયોગ કરી ભારતની રાજનૈતિક સ્વાધીનતાનો પાયો નાખ્યો. અમેરિકાના બહેનો અને ભાઈઓ, આ સંબોધન સાથે સ્વામી વિવેકાનંદજીએ 11 સપ્ટેમ્બર 1893ના રોજ શિકાગોની વિશ્વધર્મ સભામાં પોતાનું ભાષણ પ્રારંભ કર્યું અને તુરત જ મંચ ઉપર બેઠેલા વિશ્વના વિદ્વાનો અને આર્ટ ઇન્સ્ટિટ્યૂટના હોલ ઓફ કોલંબસના વિશાળ ખંડમાં ઉપસ્થિત લગભગ 4000 શ્રોતાઓ ઉત્સાહના અતિરેકમાં આવી ગયા. સેંકડો લોકોએ પોતાની જગ્યા ઉપર ઊભા થઈ તાળીઓના ગડગડાટથી સ્વામીજીને વધાવી લીધા. ધર્મસભા ઉન્મત્ત થઈ ગઈ. જય જયકારની તાળીઓ લગભગ 2 મિનિટ સુધી વાગતી રહી. આ પછી સ્વામી વિવેકાનંદજીએ વિશ્વના પ્રાચીનતમ ધર્માચાર્યો અને વૈદિક ઋષિઓ વતી કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરીને વિશ્વને ધર્મ, સહિષ્ણુતા અને સાર્વભૌમિક સ્વીકારની શિક્ષા આપતા હિન્દુ ધર્મને બધા ધર્મોની જનેતા રૂપે ઓળખાવીને પોતાના વ્યાખ્યાનનો પ્રારંભ કર્યો હતો. આ વ્યાખ્યાન અત્યંત સંક્ષિપ્ત હતું, પણ તેની સાર્વભૌમિકતા, ગાંભીર્યપૂર્ણ વિચાર, મૌલિકતા અને ઉદ્દાત માનસિક ભાવનાઓ સંપૂર્ણ મહાસભાને વશીભૂત કરી દીધી. વિશ્વના ઇતિહાસમાં એક સોનેરી પાનું ઉમેરાયું. એટલું જ નહીં, ભારતીય સંસ્કૃતિ અને ધર્મની પ્રતિષ્ઠા ગગનચુંબી બની ગઈ. ભારત એક ગુલામ દેશ જેને અંધવિશ્વાસોથી ભરપૂર અસભ્ય ગણવામાં આવતો હતો, શાશ્વત જ્ઞાનનો ભંડાર ગણાવા લાગ્યો. વિશ્વધર્મની પવિત્ર ભૂમિ બની ગયો. સમસ્ત વિશ્વમાં ભારતીય સંસ્કૃતિ અને ધર્મનું સન્માન થવા માંડ્યું. આ ઘટનાના ઘેરા પડઘા સૈકાઓથી ભારતમાં પડ્યા. સૈકાઓથી નિશ્ચલ ભારત માતાએ પહેલીવાર પડખું ફેરવ્યું. ભારતવાસીઓ પોતે ગુલામીના માનસમાંથી હીનતાની બેડીઓથી બંધાઈ ગયા હતા. તેમણે આત્મગૌરવની લાગણી અનુભવી અને તરુણોમાં એક નવી જાગૃતિ આવી. કાકા સાહેબ કાલેલકર કહે છે, હું જ્યારે મારા બાલ્યકાળનો અને યૌવનકાળનો વિચાર કરું છું ત્યારે અમારા હૃદય ઉપર સ્વામી વિવેકાનંદે કેવી જાદુ જેવી અસર કરી હતી એના સ્મરણથી આજે પણ ગદગદ થાઉં છું.
1869 થી 1947 મહાત્મા ગાંધી અને સ્વામી વિવેકાનંદ બંને સમકાલીન હોવા છતાં એકબીજાને મળ્યા નહોતા, છતાંય બંને વચ્ચેનો ભાવાત્મક સંબંધ હતો. ગાંધીજી પોતે સ્વામી વિવેકાનંદને મળવા 1901માં કલકત્તામાં કોંગ્રેસની બેઠકમાં ભાગ લેવા ગયા ત્યારે બેલુર મઠ ગયા હતા, પણ ત્યારે સ્વામીજી કલકત્તા ગયા હોવાથી આ મુલાકાત શક્ય બની નહોતી. પણ ગાંધીજીએ પાછળથી બેલુર મઠની મુલાકાત વખતે એટલે કે ફેબ્રુઆરી 6, 1921ના રોજ કહ્યું હતું કે સ્વામી વિવેકાનંદજીના ગ્રંથો વાંચી તેમની દેશભક્તિ હજાર ગણી વધી ગઈ હતી. ગાંધીજી સ્વામીજીને દક્ષિણ આફ્રિકા આમંત્રિત કરવા માગતા હતા. આ તરફ સ્વામીજીએ પણ એવો મત પ્રકટ કર્યો હતો કે દક્ષિણ આફ્રિકાનું કાર્ય ભારત માટે ઉપયોગી નીવડી શકે અને એ એક વિશિષ્ટ કુશળ વ્યક્તિ દ્વારા જ શક્ય બને. એ એક અદ્ભુત સંયોગ છે કે મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરમાં સ્વામી વિવેકાનંદજીએ લગભગ 4 મહિના નિવાસ કર્યો હતો. જૂનાગઢથી તેઓ ટ્રેન દ્વારા પોરબંદર આવી રહ્યા હતા ત્યારે જેતલસર જંકશન ઉપર ટ્રેન બદલવા રાત રોકાયા હતા. ત્યારે તે વખતના સ્ટેશન માસ્ટર સંભવતઃ શ્રી હરગોવિંદદાસ પંડ્યા તેમનાથી પ્રભાવિત થયા અને તેમને શિકાગો વિશ્વધર્મ સભા વિશે માહિતી આપી. પોરબંદર જતી વખતે સ્વામીજીને શિકાગો વિશ્વધર્મ સભા વિશેની માહિતી પ્રથમવાર મળી. એટલું જ નહીં, અહીં પોરબંદરમાં જ પોરબંદરના એડમિનિસ્ટ્રેટર શ્રી શંકર પાંડુરંગ પંડિતે તેમને વેદાંતના પ્રચાર માટે વિદેશમાં જવાની પ્રેરણા આપી. એટલું જ નહીં, જે જ્ઞાન ગંગા સ્વામીજીએ વિશ્વધર્મ સભામાં વહેવડાવી તેનું અર્જન પણ સ્વામીજીએ પોરબંદરમાં કર્યું. આ એ જ ભોજેશ્વર બંગલો છે કે જ્યાં સ્વામી વિવેકાનંદ 4 મહિનાથી વધુ નિવાસ કર્યો, વધુ સમય માટે નિવાસ કર્યો હતો. આ જ દાદરા પર ચડીને સ્વામી વિવેકાનંદજીએ પ્રવેશ કર્યો હતો. સૌથી પહેલાં એમનું સ્વાગત રેલવે સ્ટેશન પર દરોગાજીએ કર્યું હતું. પછી તેમને ત્યારે જે લઈને આવ્યા અને જ્યારે સ્વામીજીને ખબર પડી કે અહીંયા શંકર પાંડુરંગ પંડિત એડમિનિસ્ટ્રેટર જે અહીંયા રહેતા હતા એ બહાર ગયા હતા, તેમણે કહ્યું કે હું ઉપર નહીં જાઉં, એમને આવવા દેવાનું. પછી જ્યારે શંકર પાંડુરંગ પંડિત આવ્યા ત્યારે તેમને હાથ પકડીને ઉપર લઈ ગયા. આ જ દાદરા તો સ્વામીજી જ્યારે અહીંયા આવ્યા ત્યારે મારા દાદા એને સ્ટેશનને તેડવા અને એ કામ સોંપેલું એટલે સ્ટેશન ઉતારવા ગયા હતા અને ત્યારથી એ અહીંયા એને લાવવામાં આવ્યા. અને આમ તો એની ભોજનની વ્યવસ્થા બીજે ઠેકાણે હતી, પણ છતાં અહીંયા એ આવ્યા અને અહીંયા જે સીડી છે અહીંયાથી એ ઉપર ગયા. પોરબંદર, સાધુ સંતોની પાવન ભૂમિ પોરબંદર, સુદામાપુરી નામે વિખ્યાત એ ઐતિહાસિક પોરબંદર, મહાત્મા ગાંધીનું પુણ્ય જન્મ સ્થળ પોરબંદર. પોરબંદરનું નામ સાંભળતા જ શ્રદ્ધાથી મસ્તક નમી જાય છે. આ શ્રદ્ધામાં વધારો થાય છે જ્યારે ખબર પડે છે કે વિવિધ રૂપે ધન્ય થયેલ આ પોરબંદર નગરીમાં વિશ્વ માનવ સ્વામી વિવેકાનંદજી આજથી 100 વર્ષો પૂર્વે લાગ લગાટ 4 માસ સુધી રહ્યા હતા. પરિવ્રાજક સ્વરૂપે સ્વામી વિવેકાનંદજી દેશભરમાં ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે તેમના પરિવ્રાજક સમયનો સૌથી વધુ ગાળો તેમણે પોરબંદરમાં ગાળ્યો હતો એ ઇતિહાસની મહત્વપૂર્ણ ઘટના છે. આ સમગ્ર ઇતિહાસ રોચક છે, જાણવા જેવો છે.
અહીંયા આ જ બંગલામાં સ્વામી વિવેકાનંદજીએ રહીને ત્યાં ઉપરમાં જે ઓરડો છે એમાં સ્વામી વિવેકાનંદજીએ રહીને ઘણું બધું કાર્ય કર્યું હતું. અહીંયા જ તેમણે વેદોનો અભ્યાસ કર્યો હતો અને અહીંયા પોરબંદરમાંથી જ તેમણે ઘણી બધી યાત્રાઓ કરી હતી, ઘણા બધા સ્થળોનું દિગ્દર્શન કર્યું હતું. એટલા માટે આ પોરબંદર સ્વામી વિવેકાનંદના જીવનમાં, વિશેષ કરીને એમના પરિવ્રાજક જીવનમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે. પોતાની બીજી મુલાકાત દરમિયાન સ્વામીજીએ પોરબંદરમાં ખાસો સમય ગાળ્યો હતો. કોઈ કોઈના માનવા પ્રમાણે 11 મહિના તેઓ રહ્યા હતા, પણ આ વાત શક્ય લાગતી નથી, કારણ કે સ્વામીજીનો ગુજરાતનો પ્રવાસ 6-7 મહિનામાં જ સમાપ્ત થયો હતો. આ સ્થળ છે ભુજેશ્વર બંગલાનો એ જ ઐતિહાસિક ઓરડો કે જ્યાં સ્વામી વિવેકાનંદજી પોતે 4 મહિનાથી વધુ નિવાસ કર્યો હતો. આ ઓરડામાં કેટકેટલી સ્મૃતિઓ સંકળાયેલી છે. અહીંયા જ સ્વામી વિવેકાનંદજીએ શંકર પાંડુરંગ પંડિત, કે જેઓ અત્યંત પ્રકાંડ વિદ્વાન હતા, અને જ્યારે ત્યારે તેઓ અથર્વવેદનો અનુવાદ કરી રહ્યા હતા, એ અનુવાદના કાર્યમાં સ્વામીજીએ એમની સહાયતા કરી. શંકર પાંડુરંગ પંડિતને જ્યારે ખબર પડી કે સ્વામી વિવેકાનંદજી સંસ્કૃતમાં અને અંગ્રેજીમાં બંનેમાં આટલા મહાન વિદ્વાન છે, તો તેમને અનુરોધ કર્યો આ કાર્યમાં સહાયરૂપ થવા માટે. અને સ્વામી વિવેકાનંદજી અહીંયા લાંબો ગાળો રોકાઈ ગયા. 3 દિવસથી વધુ સાધારણ રીતે નહોતા રોકાતા, પણ અહીંયા પોરબંદરની એવી માયા કે તેઓ 4 મહિનાથી વધુ રોકાઈ ગયા. એનું એક કારણ શંકર પાંડુરંગ પંડિતની વિદ્વતા. અથર્વવેદના અનુવાદના કાર્યમાં એમણે સહાયતા કરી, એટલા માટે અધિક સમય લાગ્યો. એ સિવાય શંકર પાંડુરંગ પંડિત એમની પ્રતિભાથી એટલા પ્રભાવિત થઈ ગયા, એમણે કહ્યું કે સ્વામીજી તમારે તો વિદેશ જવું જોઈએ. આમ વિદેશ જવાની પ્રેરણા આપવાવાળા જે થોડાક જૂજ વ્યક્તિઓ હતા એમાંના એક હતા શંકર પાંડુરંગ પંડિત. અને સ્વામીજીને તેમણે કહ્યું, સ્વામીજી તમે વિદેશમાં જશો તો તમારી વિદ્વતા દ્વારા, તમારી વાકપટુતા દ્વારા તમે સમસ્ત વિશ્વ, સમસ્ત પશ્ચિમના દેશોને જીતી શકશો અને વાવાઝોડાની માફક તેમના પર વિજય પ્રાપ્ત કરી શકશો, એટલે તમે વિદેશ જરૂરથી જાઓ. અને એ અદ્ભુત એ સંયોગ કે ત્યારે સ્વામી વિવેકાનંદના મનમાં પણ વિદેશ જવાની વાત ચાલી રહી હતી, કારણ કે જૂનાગઢમાં અને લીંબડીમાં પણ તેમને આ વાતનો અનુરોધ મળ્યો હતો. વિશ્વધર્મ સભાની બાતમી સૌથી પહેલાં સ્વામી વિવેકાનંદજીને આમ પોરબંદર આવતી વખતે મળી, અને એ જ વખતે જ્યારે શંકર પાંડુરંગ પંડિતે પણ એમને અનુરોધ કર્યો, ત્યારે આ વિચારોમાં જાણે કે વધારે એક તથ્ય મળ્યું. અને પછી ધીરે ધીરે એમના વિચારો પરિપક્વ થયા અને પાછળથી તેઓ શિકાગોની વિશ્વધર્મ સભામાં એમણે ભાગ લીધો. અને કેવી રીતે 11 સપ્ટેમ્બર 1893ના રોજ, એ પણ 9/11 જ હતો, ત્યારે તેમણે સમસ્ત વિશ્વમાં તહલકો મચાવી દીધો પોતાના એક નાનકડા ભાષણ દ્વારા. એ તો એક ઐતિહાસિક જગપ્રસિદ્ધ ઘટના છે. અને એ ત્યાં જે એમણે બોમ્બ ફેંક્યો હતો, વિચારોનો બોમ્બ, સર્વધર્મ સમન્વયનો જે વિચારોનો બોમ્બ, શાંતિનો અને ભારતીય સંસ્કૃતિની ઉદારતાવાદી દૃષ્ટિકોણનો વિચારોનો જે બોમ્બ એમણે ફેંક્યો હતો, એ બધી બોમ્બની તૈયારી અહીંયા આ જ ઓરડામાં થઈ હતી. અહીંયા જ સ્વામી વિવેકાનંદજીએ પાણિની વ્યાકરણનો અભ્યાસ કર્યો, સંસ્કૃત અનેક ગ્રંથોનો અભ્યાસ કર્યો, અને અહીંયા એમનું આવવાનું આટલા વખત માટે અહીંયા રહેવાનું કારણ જ એ હતું. સ્વામી વિવેકાનંદના ગુરુભાઈ સ્વામી શિવાનંદજી, જે રામકૃષ્ણ મઠ મિશનના બીજા અધ્યક્ષ હતા, એમણે કહ્યું હતું કે સ્વામીજી 2 વાર પોરબંદર આવ્યા. પહેલી વાર તો થોડાક સમય માટે આવ્યા હતા, પરંતુ બીજી વાર વધુ સમય માટે એટલા માટે રોકાઈ ગયા, કારણ કે પહેલી વાર આવ્યા હતા ત્યારે તેઓ શંકર પાંડુરંગ પંડિતની લાઇબ્રેરીથી આકર્ષિત થઈ ગયા હતા. કેટલા બધા ગ્રંથો શંકર પાંડુરંગ પંડિત પાસે હતા, સંસ્કૃતના, અંગ્રેજીના, દાર્શનિક દર્શનના. અને સ્વામી વિવેકાનંદજીને પુસ્તકો પ્રત્યે અનહદ માયા હતી, અનહદ પ્રેમ હતો. આટલા બધા પુસ્તકો એકસાથે મળી ગયા એટલે સ્વામીજી ફરીવાર આવ્યા અને અહીંયા આટલો લાંબો સમય ગાળ્યો એ પુસ્તકોના આકર્ષણથી. અને સ્વામીજી 2 વાર આવ્યા એનું એક બીજું પણ આપણને એક તથ્ય મળે છે, એક કડી મળે છે,
રામકૃષ્ણ દેવના અન્ય અંતરંગ શિષ્ય સ્વામી અભેદાનંદજી એટલે કે સ્વામી વિવેકાનંદના અન્ય ગુરુભાઈ, તેઓ જ્યારે અહીંયા પોરબંદર આવ્યા અને શંકર પાંડુરંગ પંડિતના આ જ મકાનમાં તેઓ 2 દિવસ રોકાયા, ત્યારે શંકર પાંડુરંગ પંડિત એમને કહ્યું કે અહીંયા થોડા દિવસો પૂર્વે સ્વામી સચ્ચિદાનંદ આવ્યા હતા અને બહુ સરસ અંગ્રેજી અને બંગાળી જાણે છે. ત્યારે સ્વામી અભેદાનંદ સમજી ગયા આ સચ્ચિદાનંદ બીજું કોઈ નહીં, એમના જ ગુરુભાઈ નરેન્દ્રનાથ, જેઓ પાછળથી સ્વામી વિવેકાનંદ તરીકે પ્રખ્યાત થયા. આ એક અદ્ભુત વાત છે. અહીંયા પોરબંદરમાં સ્વામી વિવેકાનંદ બધા સ્વામી સચ્ચિદાનંદ તરીકે ઓળખતા, કારણ કે સ્વામી વિવેકાનંદ પરિવ્રાજક અવસ્થામાં વારંવાર નામ બદલતા. મુખ્ય રીતે 3 નામ, એક તો નરેન્દ્રનાથ તો હતું જ, પણ તે સિવાય બીજા 3 નામ, સ્વામી સચ્ચિદાનંદ, સ્વામી વિવિધિશાનંદ અને સ્વામી વિવેકાનંદ. આ નામ શા માટે બદલતા આપણે જાણતા નથી, પણ અનુમાન કરી શકીએ. સ્વામીજી પોતાના ગુરુભાઈઓને કહ્યું તો તમે કોઈ મારો પીછો નહીં કરતા, કારણ કે હું એકલો રહેવા માગું છું ને એકલા મારું પોતાનું એક મિશન છે એ જાણવા માગું છું, માટે તમારે કોઈ પાછળ આવવું નહીં. અને આવી રીતે એ છદ્મરૂપે બધી જગ્યાએ ફરી રહ્યા હતા. એક બીજું પણ કારણ આપણને મળે છે કે ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટના ફાઇલ્સમાંથી જોવા મળે છે, અમૃત બહાદર પત્રિકા સમાચારપત્રમાં જોવા મળે છે કે જ્યારે સ્વામીજી કાઠિયાવાડમાં હતા ત્યારે સૌથી પહેલાં ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટની નજર સ્વામી વિવેકાનંદ પર પડી હતી. અને તેમાં તેઓએ લખ્યું હતું કે સ્વામી વિવેકાનંદજી બધા રાજા મહારાજાઓ સાથે રહે છે, દિવાનજીઓ સાથે ચર્ચા કરે છે, એ માત્ર આધ્યાત્મિક ચર્ચાઓ નથી હોતી, એમાં ઘણી બધી રાજનીતિની, સમાજ સુધારની આ બધી ચર્ચાઓ પણ હોય છે, અને એટલા માટે સ્વામી વિવેકાનંદ પર એમની નજર હતી. અને એકવાર તો પોલીસે તેમને પકડ્યા પણ હતા, એ વાત અત્યારે કહેવાની માટે સમય નથી, પરંતુ એ વાત સાચી છે કે કદાચ એ પણ કારણ હશે કે સ્વામી વિવેકાનંદ નામ બદલતા હશે, કારણ કે ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ એમની પાછળ લાગી ગયું હતું. પણ જે પણ હોય, પોરબંદરમાં જેટલા સંસ્મરણો આપણને મળે છે એ બધામાં એ સ્વામી સચ્ચિદાનંદ તરીકે જ એ લોકોને ઓળખે છે. એવી ડાયરી પણ એક આપણને મળી છે, એ ડાયરીમાં જે માણસ એમને ઘોડાગાડીમાં લઈ જતો, એમના જે પૌત્ર હતા, એમના જે પુત્ર હતા, એમણે પોતાની ડાયરીમાં બધું લખી રાખ્યું છે. અને એ જ ડાયરી એમના પુત્ર એટલે કે એ ઘોડાગાડીવાળાના પૌત્ર પાસેથી અમને ડાયરી જે મળી છે એમાં એમણે સ્વામી સચ્ચિદાનંદ તરીકે એમનો ઉલ્લેખ કર્યો છે. અને કેવી રીતે સ્વામી સચ્ચિદાનંદ પોરબંદર શું શું કર્યું એની વિગતો બધી એ ડાયરીમાં લખી આપેલ છે. અને અહીંયા શંકર પાંડુરંગ પંડિત જે 4 મહિના રહ્યા હતા, આમ તો અમારા જૂના પુસ્તકોમાં સ્વામી વિવેકાનંદજી પોરબંદરમાં 11 મહિના રહ્યા હતા એમ લખેલું છે, પણ એ તો શક્ય નથી, કારણ કે સ્વામીજી અહીંયા સપ્ટેમ્બર પહેલાં તો આવ્યા જ નહોતા. અને 26 સપ્ટેમ્બર 1891 પહેલાં આવ્યા નહોતા, અને 26 એપ્રિલ 1892 તો તેમણે ગુજરાતનો પ્રવાસ પૂરો થઈ ગયો હતો. એટલે આ ટૂંકા ગાળામાં 11 મહિના તો પોરબંદર ન રહી શકે, પણ એમ લાગે છે કે અહીંયા 4 મહિના રહ્યા હતા. એવા ઘણી બધી જાતના સ્ત્રોતોથી ખબર પડે છે કે 4 મહિના તો ઓછામાં ઓછા રહ્યા હતા. અને અહીંયાથી સ્વામી વિવેકાનંદ પોતાના ગુરુભાઈઓને એક ફ્રેન્ચમાં પત્ર પણ લખ્યો હતો. ગુરુભાઈઓ તો આભા બની ગયા કે આ ફ્રેન્ચ પત્ર કોનો છે, પણ પાછળથી એમને ખબર પડી કે આ તો એમના ગુરુભાઈ નરેન્દ્રનાથનો જ પત્ર છે. તો આવી રીતે સ્વામી વિવેકાનંદે ફ્રેન્ચ ભાષા પણ શીખ્યા, અથર્વેદના અનુવાદમાં શંકર પાંડુરંગ પંડિતને મદદ કરી, પાણિની મહાભાષાનો અભ્યાસ કર્યો, અનેક ગ્રંથો જે શંકર પાંડુરંગ પંડિતના હતા એમનો પણ ઊંડો અભ્યાસ કર્યો. ભારતીય સંસ્કૃતિ, ભારતીય અધ્યાત્મ, ભારતીય દર્શનશાસ્ત્ર, વેદાંત આ બધા પર એમની માનેમના માનસ પટેલ પર એટલી ઊંડી છાપ થઈ કે તેઓ સમજી ગયા કે શા માટે એમના ગુરુ શ્રી રામકૃષ્ણ કહેતા હતા કે તારે એક મહાન કાર્ય કરવાનું છે. અને એમણે ત્યારે અહીંયા જ બેસીને નિશ્ચય કર્યો કે ના, મારે વિદેશ જઈ અને આપણું આ જે મહાન ધર્મ વેદાંતનું જે જ્ઞાન છે એ દરેક જગ્યાએ દેવું પડશે, અને આવી રીતે આપણા દેશની સમસ્યાઓને બધાનું સમાધાન કરવા માટે હું અવશ્ય વિદેશ જઈશ. આ બધા જાતના વિચારો જાણે કે આ જ ઓરડામાં પરિપક્વ થયા. અને અહીંયા કેટલી ઘટનાઓ ઘટી છે, કેવી રીતે સ્વામીજી અહીંયા રહેતા હતા એનો એક થોડોક ચિતાર આપણને મળે છે. ઓગસ્ટ 91માં તેઓ અજમેર રાજસ્થાન હતા
અને મે 92માં તેઓ મહાબળેશ્વર મહારાષ્ટ્ર હતા. શંકર પાંડુરંગ પંડિતની પુત્રી ક્ષમા રાવે સંસ્કૃતમાં શંકર જીવન આખ્યાન લખ્યું છે. તેમાં તેઓ જણાવે છે કે સ્વામી વિવેકાનંદ શંકર પાંડુરંગ પંડિત સાથે એક પરિવારના સદસ્યની જેમ 4 માસ રહ્યા. આ વાત વધારે શક્ય લાગે છે શ્રી રામકૃષ્ણ મઠ અને શ્રી રામકૃષ્ણ મિશનના 11માં પરમાધ્યક્ષ સ્વામી ગંભીરાનંદજીએ પણ સ્વામી વિવેકાનંદ પરના પોતાના બંગાળી પુસ્તકમાં એવું મંતવ્ય આપ્યું છે કે સ્વામીજી પોરબંદરમાં 11 મહિના રહ્યા હતા. એ વાત શક્ય લાગતી નથી, કદાચ 11 સપ્તાહ હોઈ શકે. સોમનાથના મંદિરના દર્શન કરી સ્વામીજી જુનાગઢ પાછા ફર્યા અને જુનાગઢથી પછી સ્વામીજી આવ્યા પોરબંદર. પોરબંદરમાં જ્યારે સ્વામીજી દીર્ઘકાળ સુધી રહ્યા ત્યારે તેઓ ખીમેશ્વર મહાદેવના મંદિરમાં દર્શન કરવા આવતા ત્યારે અહીંયા આ સમુદ્ર તટ આવીને એ સૂર્યાસ્તના દર્શન તેઓ કરતા અને આ સૂર્યાસ્તના કિરણો શિવજીના મંદિરમાં પડતા એની પણ તેઓ એ વિશેષ રૂપે એને પોતાના જીવનમાં માણતા અને એવી રીતે આ ખીમેશ્વર મહાદેવનું મંદિર સ્વામી વિવેકાના પોરબંદરના નિવાસ કાળ દરમિયાનનું એક ઐતિહાસિક સ્થળ છે. મારા પરદાદા પાસેથી આવી વાત સાંભળેલી કે સ્વામી વિવેકાનંદજી અહીં સૂર્યાસ્ત જોવા માટે બહુ આવતા અને સૂર્યાસ્ત થાય છે ત્યારે સૂર્યાસ્તના કિરણો સીધા શિવલિંગ ઉપર જાય છે અને હરિહર બંનેનું મિલન થાય છે, એ માટે ખાસ અહીં દર્શન કરવા માટે પધારતા. ધન્ય છે પોરબંદર જે વિશ્વ માનવ સ્વામી વિવેકાનંદજી પરિવ્રાજક અવસ્થામાં 3 દિવસોથી વધુ કોઈ સ્થળે રોકાવાનું પસંદ નહોતા કરતા તેમને 4-4 માસ સુધી જકડી રાખ્યા. ધન્ય પોરબંદર પોતાના પૈતૃક નિવાસ સિવાય કદાચ અન્ય કોઈ સ્થળે 4 માસ સુધી લાગ લગાટ રહ્યા નહોતા એવા સ્વામીજીને આટલા લાંબા ગાળા સુધી પોતાની ગોદમાં આશ્રય આપ્યો. ધન્ય પોરબંદર ભારતના ઇતિહાસને બદલાવી નાખનાર મહાત્મા ગાંધીને જન્મ આપ્યો. ધન્ય પોરબંદર વિશ્વના ઇતિહાસને બદલાવી નાખનાર સ્વામી વિવેકાનંદજીના જીવનમાં અગત્યનો ભાગ ભજવ્યો. વીર સેનાપતિ, વીર સેનાપતિ વિવેકાનંદ આજ પુકારે હે આવો રે ઉનકે દિલ થી સુન પુકાર મહારથી કઈ આય રે આય રે વીર સેનાપતિ, વીર સેનાપતિ વિવેકાનંદ આજ પુકારે હે આવો રે વીર સેનાપતિ.